गुजरात विद्यापीठ एक वार फरी एक वार विवाद में आवी छे। गुजरात विद्यापीठना सत्ताधीशों सामे आक्षेप करवामां आव्या छे। विद्यार्थियों अवाज दबावता होवाना आक्षेप कराया छे। वर्षो थी चालती सर्वधर्म प्रार्थना उपर रोक लगावता विद्यार्थियों विरोध कर्यो छे। गुजरात विद्यापीठना सत्ताधीशों सामे विरोध विद्यार्थियों दर्शावे छे। तो विद्यार्थियों काली पट्टी धारण करी रेंटियो कांती विरोध नोंधाव्यो छे। तो वर्षो थी चालती सर्वधर्म प्रार्थना उपर रोक लगावता विद्यार्थियों रोषे भराया छे अने विरोध दर्शावे छे। सत्ताधीशों सामे विद्यार्थीओए केटलाक आक्षेपो लगाव्या छे। सर्वधर्म प्रार्थना ज्यारे चालती हती ते दरमियान केटलाक विद्यार्थीओने मनाई करवामां आवी हती, जे अंतर्गत आजे विद्यार्थीओ द्वारा प्रार्थनामां काळी पट्टी बांधीने रेंटियो काटीने अनोखी रीते एक विरोध छे ते करवामां आवी रह्यो छे। पोतानो अवाज दबावामां आवतो होवानो पण आक्षेप छे सत्ताधीशો સાથે કરવામાં આવ્યો છે। કેટલાક વિદ્યાર્થીઓ છે જે વિરોધ કરી રહ્યા છે, એમની સાથે પણ વાત કરીશું। બેન, કઈ બાબત બની હતી કે શા માટે તમને ના પાડ? જ્યારે અમે પ્રાર્થના સંમેલનમાં પ્રાર્થનાની રજૂઆત કરી ત્યારે અમે અમારા ડીનશ્રી જે પ્રાર્થના સંમેલનનું સંભાળે છે તેમના દ્વારા મંજૂરી લીધા બાદ અમે એ પ્રાર્થના સર્વધર્મ પ્રાર્થનાની રજૂઆત કરી હતી અને પ્રાર્થનાનું પૂર્ણ થયા બાદ જ્યારે અમે ત્યાંથી પોતાની જગ્યાનું સ્થાન ગ્રહણ કરવાના હતા ત્યારે બીજા ડીનશ્રી જે રામગોપાલ કૃષ્ણ દ્વારા અમને પૂછવામાં આવ્યું હતું કે આ પ્રાર્થના કોના કહેવાથી અને કયા વિભાગ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે એ લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે આજ પછી આ વિભાગને પ્રાર્થના ગાવાની મંજૂરી આપવામાં આવતી નથી અને તમારા વિભાગને પ્રાર્થના ગાવા પર પ્રતિબંધ મૂકવામાં આવે છે। ત્યારબાદ અમે અમારા સ્થાને પાછા આવી ગયા અને ત્યારે અમારા અધ્યક્ષ દ્વારા આનો વિરોધ કરવામાં આવતા તેમના પર ગેરવર્તણૂક સર્જાઈ હતી, તેના લીધે અમે આજે આ આંદોલન કરીએ છીએ। તમામ લોકો જે અહીંયા મોટી સંખ્યામાં જોવા છે તે મળી રહ્યા છે, સાથે જ બેન તમારી સાથે શું વર્તન કરવામાં આવ્યું હતું, કેવી રીતે આ વિરોધ છે આપ કરી રહ્યા છો? અમારી સાથે કહેવામાં આવ્યું કે તમારા વિભાગને ડિસ્કવોલિફાય કરવામાં આવશે, આજ પછી તમારો વિભાગ પ્રાર્થના ગાવા માટે નહીં આવી શકે। ઘણીવાર અવાજ પણ દબાવવાની વાત છે, એ શું છે? હા, અવાજ દબાવવાની વાત છે એવું કે એ લોકો પોતાના મન મુજબ કાર્યાલયનું એ સંચાલન કરે છે। જરૂર, એટલે તમામ લોકો દ્વારા જે વિરોધ છે તે અનોખી રીતે આજે વિદ્યાપીઠમાં કરવામાં આવી રહ્યું છે, રેટીઓ કાતીને અને સર્વધર્મ પ્રાર્થનાની જે મંદિર આખા પ્રાંગણમાં બહાર બેસીને મોટી સંખ્યામાં તમામ વિદ્યાર્થીઓ દ્વારા જે અનોખી રીતે આજે વિરોધ છે તે કરવામાં આવ્યો છે। કેમેરામેન મેહુલ પટેલ સાથે દિવ્યા ચૌહાણ, સંદેશ ન્યૂઝ, અમદાવાદ। તો ફરી એકવાર ગુજરાત વિદ્યાપીઠ જે વિવાદમાં આવી છે, કાળી પટ્ટી ધારણ કરી રેટીઓ કાતી વિદ્યાર્થીઓ વિરોધ દર્શાવ્યો છે। સર્વધર્મ પ્રાર્થના પર રોક લગાવતા સત્તાધીશો સામે આક્ષેપ કરવામાં આવ્યા છે અને તેમનો અવાજ દબાવતા હોવાને લઈને પણ આરોપ લગાવાયા છે।